હરને મારી છે હરને મારા ગોગાને ધૂણવાનો બોલે હું બોલારો લે ભાઈ તને અભળાતું નહીં ના કશું અભળાતું નથી મને લાગે તારે પ્રસાદી તો ખાવી પડશે વૈદ રાખું લે ભાઈ સાઈડમાં કર ને કહું આટલે જ રહેશે એટલે ભાઈ જાને કો તો મગજ ગાધા વગર નકર જેવું એક ઊંધા નહીં જાય તારે થાય એટલે મોની જાને ને કે ઊંધા ની દેવી પડશે ગરમ હાથ કરવા પડશે તો અમે શું કરશે એટલે તું જા કે વાયથી ભાઈ કરતા ના ના 20 વખત કીધું છે ભાઈ તું મોની જા છે નહીં હોતી તો હમણે માર છું હમણે ના રે ના એટલે જાને ખબર નહીં પડતી ચાલાકી કરે ખબર નહીં પડતી હું પોસલા તું બોલો કોણ લડાઈ થાય લ્યા કોણ લડાઈ થાય ખબર નહીં પડતી એટલે આ ભાઈને હું કહું છું ના બાઈક નહીં જાય સાઈડ માં વજ રહેશે 1 કલાકથી હું આ ભાઈને રાઈડ કરું છું 5 મિનિટ અહીંયા બેઠો 5 મિનિટ એને શેરવાનું મોડું થાય સાઈડ માં લઈ રહ્યો કે એને શેરવાનો વચ્ચે નીકળે પણ ઓય નથી આપણે તમારું શેતર તો શેરવાનું તો હું થોડી હોય ને પ્રસાદી આલું પછાથી કોઈ નથી કોઈ નથી બાઈક ની સાઈડ માં ઓય જ રહી છે બાઈક ભાઈ સાઈડ માં કરો પણ ઓય લઈ દો ને કે હમણે ભાજેલા પડ્યા છે હમણે કરો કરો રસ્તા વસો વસ હમણે છે બાઈક એટલે કાને બસ બસ કાને એને હું કલાકથી સમજાવું મોનતા એ સાઈડ માં લઈ રહ્યો એટલે લઈ લે ભાઈ તને તો હું પછી જોઈ લઈશ પછી શું જોવે હાલ જોઈ લે લેવું તો પડે સાઈડ માં નકર પછી આયરો મારશે ખરી લઈ લે લઈ લે સાઈડ માં લઈ લે આજ તો તને દાવા દઉં પછી કુક દાડો હા ફેર મળજે હો હા મળીશ તમારે આવજો ના ભાઈ આપણે હેડો આવું હોય તો. ગોમમ જાવ હેડો હેડો ના માર ગોમમ જાવ તો ઈ તો ફેર જોઈ લે અહીંયા વરસાદી આલે ને તારે જ ખાહે અમે માથા ભારે તો રહેવું જ પડે ટ્રેક્ટર વાળાને નકા આવા આવા તો મુર્ગા કેટલાય મળે હાર મેં મને તરત ટ્રેક્ટર વાળા ચો લડા દે નેડ છોડાયા યાદ તો માથા ભારે થઈ ગયો આજે ઝઘડો પેલા ચિયા લડાઈ ફેરથી અમરોજી ને કાળભા આવજો ઓ લ્યા કાપતું નથી કોઈ બીજા ગાડા પર કાપી નાખે છે હા ભાઈ પણ એક ઝેડું કાપી નાખે શું થઈ ગયું ભાઈ ક્યારે આવા પૂછવા ના પડે પૂછવા આવું પડે ભાઈ તમારે તો કેવું જ પડે અરે હું ઉપરવાળી પાડી ગયો એટલે એમાં ભાઈ તમારું શું થયું અમરાજી પણ શેડું પણ આવો થોડો માર ના પડે પડે તો ખરી પણ એક શેડું કાપ્યું હોય વેલું કાવજી એવું રહેવાનું કાવજી સમજાઈ દો કાવજી તમે ના કરો ને એમ ભાઈ એક રૂડું ખાલી નહીં રહ્યું પૂછ્યા વગર તમારે પણ ના કપાય હું તો પેલા ખેતર મોટા મારા પાડી ગયો હતો નકતો આ તો આખી વાઈટ કાપી નાખો મારા શેડા પાડી નાખો આશીર્વાદ આવે બધું કાપી લેબડો કાપી નાખે તો ઉપર તો કાવજી ને કહો જતા રહો ને કઈ હમ નહીં આવે જતા રહો આ એક ઝેડું ઉડવા દીધું હોય તો એક ઝેડું ના એકે નહીં એક દાડો નહીં એક કાપવા જો એને શેડું પડી જાય હવે કાપી લઈ જા પૂરું હવે બીજું કાપતો નહીં બસ તારે બીજું શું
આ તમે ઉપર વાળી ભાળી ગયો પેલા એનાથી કેટલા નથી ભાડી ગયા હતા હવે આવા ખેતરમાં ઓટો મારવા આવ્યા ભાઈ તમારે પણ ઝેડે ના કપાય ને તો કાળુભાઈ ઘેર હેડાડો કહો. ભાઈ સમજાવું છું કાળુભાઈ તમે ઘરે જાઓ હેડો હવે કપ્પા દીધું હોત ને ના ના કોકના મરશે હેડો પાડો તમે પણ તમારે શરમ આવતી જ પડે. નહીં. એટલે મારે શેડું પૂરું હવે તો કતું શરમ આવતી જ નહીં તમારી વાડી છે કાપો પૂરો કોકના મોયના પર કોકની વાડી શું કોકના વાડી પણ શું કરવા કાપી થયા રહ્યા આટલો ઊભું થઈને વાડી સાચી વાત છે. આ તો પેલા ટ્રેક્ટર વાળા બાઇક વાળા તો લડાતા હતા ચોય લડાતા હતા ઓય કને આપણે ખૂણે ખૂણે પેલે ઓય નેટ છોડાયા હતા નેટ છોડાયા. તો શું આ તો પેલા હું ઉપર વાળી ભાળી ગયો એટલે હું કોઈ કયો કાપ્યો આ તો કાળુજી કાપ્યો. આપણા મોં શેડો પડી ને એને મોં દાવા જવાનું ઊંચ્યું કીધું એ વાત ચો દાડો ઉજ્યો છે ખબર જ નહીં પડતી તો ખૂણે પેલા ઝઘડા હવે આજ તો ચો દાડો જ ઉજ્યો છે આ તમને ફેરથી આવીને છોડાયા તો એને